હરિઓમ, મારું નામ ધ્રુવ પટેલ છે. હું અમદાવાદથી છું. હું અત્યારે જયપુરથી નજીક એ સંબોધી આશ્રમ છું એમાં અત્યારે હાજર રહ્યો છું. મારું 7 દિવસનું રૂપાંતરણનું સેશન હતું જે આજે અમે અહીંયા પતાવ્યું છે. પણ એ 7 દિવસ દરમિયાન મારામાં કઈ ફિયર હતી, મારામાં કઈ પોસિબિલિટી હતી અને મારા લાઈફનું વિઝન શું છે એ મારે બહુ બધી કન્ફ્યુઝન હતી. પણ તે આ 7 દિવસમાં મને એવી સરસ રીતે સમજણ આપી અને જે મને દૂર કરી છે એ મારી લાઈફમાં તો ઉપયોગી થશે જ, પણ મને એવું લાગે છે હું ભવિષ્યમાં પણ એ વસ્તુનો મારા માટે ઉપયોગ કરી શકીશ. તદુપરાંત એનું જે એન્વાયરમેન્ટ છે એકદમ પીસ એન્વાયરમેન્ટ, એની જે એનર્જી છે એ કોઈ પણ વ્યક્તિના ઇટ્સ ફીલ ગુડ કે એનું કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી કહેવાય ને એવું છે. અને ખરેખર જો તમે તમારી લાઈફમાં કંઈક કરવા માગતા હોય અથવા તો તમારી લાઈફમાં જે પાટા પરથી ઉતરી ગઈને ચડાવવા માગતા હોય તો એક વખત આ જગ્યાએ આ કોર્સ જરૂર કરો. અને ખરેખર એ મારું દિલથી માનવું છે કે બહુ સરસ છે. હરિઓમ.